नमस्ते बाळकों, विषय गुजराती धोरण 2 विडियो नंबर 37। बाळकों तमे जुदा जुदा प्राणी अने पक्षीना अवाज तो सांभळ्या हशे, तो आजे आपणे प्राणीनो अवाज जोईशुं कि कयो प्राणी कयो अवाज करे छे। तमे कूतराने जोयुं हशे तो कूतरो केवो अवाज करे छे, तो कूतरो भाव भाव एवो अवाज करतो होय छे। જ્યારે કૂકડો હોય છે, કૂકડો સવારે તમે સાંભળ્યો હશે, તો કૂકડો કૂકડે કૂ કેવો અવાજ કરે છે। ચકલી હોય એ ચકલી ચી ચી એવો અવાજ કરે છે। જ્યારે દેડકો હોય એ શું કરે, તો દેડકો ડ્રાઉં ડ્રાઉં અવાજ કરે છે। એ જ રીતે આપણે આજે કેટલાક પ્રાણી અને પક્ષીના અવાજ જોઈશું। જો ચકલી, તો ચકલી શું કરે, તો ચકલી ચી ચી કરે છે। ચકલી ચી ચી એવો અવાજ કરે છે। ગધેડો, તો ગધેડો હોચી હોચી કરે છે। ગધેડો જ્યારે અવાજ કરે ત્યારે હોચી હોચી એવો અવાજ કરતો હોય છે। બકરી, તો બકરી શું કરે બાળકો, તો બકરી બે બે કરે છે। કૂતરો, તો કૂતરો ભો ભો એવો અવાજ કરે છે। કૂકડો, તો કૂકડો કૂકડે કૂ એવો અવાજ કરે છે। કાગડો, તો કાગડો કા કા એવો અવાજ કરે છે। બિલાડી, બિલાડી મ્યાઉ મ્યાઉ અવાજ કરે છે। કોયલ કૂ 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 અવાજ કરે છે। તો બાળકો આપણે પ્રાણી અને પક્ષીના અવાજ જોયા। તમે બીજા પક્ષી અને પ્રાણીના અવાજ પણ સાંભળજો અને એ જોજો કે એ કેવી રીતે બોલે છે। નમસ્તે બાળકો, વિષય ગુજરાતી ધોરણ 2 વિડિયો નંબર 38। ચિત્રમાં કયો ભાગ કયા પ્રાણીનો છે તે લખો। તો બાળકો એના માટે આપણે ચોપડીની અંદર એ ચિત્ર જોઈશું કે કયો ભાગ કયા પ્રાણીનો છે। જો બાળકો અહીંયા આપણને આ ચિત્ર આપેલું છે, એ ચિત્રના આધારે આપણે પેલી ખાલી જગ્યા પૂરવાની છે। અહીંયા અલગ અલગ પ્રાણીઓના ભાગો જોડી અને ચિત્ર બનાવવામાં, એક પ્રાણીનું ચિત્ર બનાવવામાં આવ્યું છે। તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આ મો છે, બરાબર। આ મો અને હે આ ગરદન, એ શેની દેખાય છે બાળકો, તો એ જીરાફની છે। આ પ્રાણી જીરાફની છે, એટલે કે મો અને ગરદન જીરાફની છે। પછી આ જે કેસવાળી દેખાય છે બાળકો, એ કોની છે, કયા પ્રાણીની કેસવાળી હોય, તો સિંહને, તો આ જે કેસવાળી છે એ સિંહની છે। પછી આ એની પીઠ જોઈએ, તો પીઠ છે એ સિંહની છે, વાઘની છે, બરાબર। આ જે દેખાય એ વાઘની છે। પછી જે આગળના પગ છે એ હાથીના છે। જો બાળકો, હાથીના પગ આવા હોય છે ને, જાડા ને એવા પગ હોય છે, તો આ પગ છે એ હાથીના છે। પછી આ પાછળના પગ છે એ ઝીબ્રાના છે। જો પાછળના પગ દેખાય છે તમને, તો એ ઝીબ્રાના છે। અને આ જે પૂંછડી છે એ ગાયની છે। તો આપણે આ જે ચિત્ર જોયું છે, એ ચિત્રના આધારે આપણે હવે ખાલી જગ્યા લખીશું। તો બાળકો ચિત્રમાં કયો ભાગ કયા પ્રાણીનો છે તે લખો। આપણે ચિત્રની અંદર જોયું કે કયો ભાગ કયા પ્રાણીનો છે, તો પહેલું છે મો અને ડોક, એ કયા પ્રાણીનું હતું, તો બાળકો એ હતું જીરાફનું। તો અહીંયા લખીશું જીરાફ। પછી કેસવાળી ખાલી જગ્યાની છે, તો આપણે જોયું તો કેસવાળી કોની હતી, તો કેસવાળી સિંહની હતી। પછી પૂંછડી, તો પૂંછડી બાળકો કયા પ્રાણીની હતી, તો ગાયની। પછી પીઠ આપણે જોઈ હતી, તો પીઠ કયા પ્રાણીની હતી, તો પીઠ હતી વાઘની। પછી આગળના પગ, એનાથી આગળના પગ હતા એ કયા પ્રાણીના હતા, તો હાથીના। પછી પાછળના પગ એ ઝીબ્રાના હતા, તો અહીં લખીશું ઝીબ્રા। નમસ્તે બાળકો, વિષય ગુજરાતી ધોરણ 2 વિડિયો નંબર
39. બાળકો આજે આપણે એક વાર્તા સાંભળીશું. એક મોટું જંગલ હતું. એ જંગલની અંદર સિંહ રાજા હતો. એ જાતે શિકાર કરે, ભરપેટ જમે અને જે વધે એ શિયાળને આપે. એ શિયાળને તો બહુ મજા આવતી, કારણ કે કશું જ કર્યા વગર એને ભરપેટ જમવાનું મળતું હતું. પરંતુ હવે જે સિંહ હતો એ ગરોળે થઈ ગયો હતો, તેથી તે જાતે શિકાર કરી શકે એમ ન હતો. એટલે 3-4 દિવસથી સિંહ અને શિયાળ બંને ભૂખ્યા હતા. એક દિવસ શિયાળ હોય છે એ સામેથી સસલાને આવતા જોવે છે. એટલે શિયાળને થાય છે કે આનો આપણે શિકાર કરી શકીએ છીએ. તેથી તે સિંહને કહે છે કે તમે થોડીક વાર માટે મરવાનું નાટક કરો, જેથી આપણે આ સસલાને શિકાર કરી શકીએ. સિંહ હોય છે એ શિયાળની વાત માને છે અને લગારે હલ્યા ચલ્યા વગર એ મરદાની માફક પડી રહે છે. શિયાળ હોય છે એ રડતો જાય છે અને જે આજુબાજુ સૂકા પાંદડા પડ્યા હોય છે એ સિંહના શરીર ઉપર નાખી જાય છે. જે સસલું હોય છે એ શિયાળ પાસે આવે છે અને શિયાળને પૂછે છે કે સસલા ભાઈ તમે આ શું કરો છો? ત્યારે શિયાળ કહે છે કે દેખાતું નથી, સિંહ રાજા મરી ગયા છે. તું આ સિંહને દાટવામાં મારી મદદ કર. એટલે સસલું હોય છે સસલાને એમ થાય છે કે સિંહના મરવાથી શિયાળભાઈ દુઃખી થાય એવા નથી. જે સસલું હોય છે એ જે મરેલો સિંહ હોય છે એને ધારીને થોડી વાર માટે જોઈ રહે છે. પછી સસલું બોલે છે કે શિયાળભાઈ તમને નથી લાગતું કે જે સિંહ છે એ મરી જાય ત્યારે એનું જે શરીર હોય છે એ અક્કડ થાય છે, પણ એની જે પૂંછડી હોય છે એ તો વધતી હોય છે. આ વાત સિંહ સાંભળે છે અને પોતાની પૂંછડી હલાવે છે. એટલે સસલાને ખબર પડી જાય છે કે આ લોકો નાટક કરે છે. એટલે સસલો હોય છે એ ત્યાંથી ભાગી જાય છે. હવે સિંહ અને શિયાળ બીજા કોઈ પ્રાણી આવે અને એનો શિકાર કરવાની રાહ જોઈ રહ્યા છે. બાળકો, મેં તમને જે વાર્તા કીધી એ વાર્તા હવે આપણે ચોપડીની અંદર જોઈશું. વાર્તાનું નામ છે સિંહ શાયરની પૂંછ. તો આપણે હવે ચોપડીની અંદર વાર્તા જોઈશું. એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ હતો. મોટું જંગલ હતું, એ જંગલનો રાજા સિંહ હતો. જાતે શિકાર કરે, ભરપેટ જમે અને બાકી બધ્યું હોય એ એક શિયાળ ખાય. જે સિંહ હતો એ શિકાર જાતે કરતો હતો અને ભરપેટ જમતો હતો અને જે વધે એ શિયાળને આપતા હતા. શિયાળને પણ મજા આવી ગઈ હતી, કશું જ કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય. શિયાળને કશું જ કરવાની જરૂર હતી નહીં અને ભરપેટ એને જમવા મળી જતું હતું, એટલે શિયાળને ખૂબ જ મજા આવી હતી. સિંહ ગરડો થઈ ગયો. હવે જાતે શિકાર કરીને ખાવા જેટલી શક્તિ પણ નથી. જે સિંહ હતો એ ગરડો થઈ ગયો હતો, એટલે એ જાતે શિકાર કરી શકતો ન હતો. એ જાતે શિકાર કરવાની શક્તિ સિંહમાં રહી ન હતી. સિંહ અને શિયાળ 3-4 દિવસથી ભૂખ્યા હતા. જે સિંહ અને શિયાળ હતા એ 3-4 દિવસથી ભૂખ્યા હતા, કશું જ ખાવાનું મળ્યું ન હતું. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો હતો એ આવતું દેખાતો હતો. શિયાળે સિંહને સમજાવ્યું કે તમે થોડીક વાર મરવાનું નાટક કરો. જે શિયાળ હતો એ સિંહને સમજાવે છે કે તમે થોડીક વાર માટે મરવાનું નાટક કરો તો સસલાનો શિકાર કરી શકાય એમ છે. જે સસલો છે
એ સસલાનો શિકાર આપણે કરી શકીએ એમ છીએ. શિયાળની વાત માનીને સિંહ હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો, એટલે શિયાળની વાત સિંહ માની જાય છે અને હાલ્યા ચાલ્યા વગર શિયાળ હોય છે એ મરડાની માફક પડી રહ્યો છે. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને સિંહ પર સૂકા પાંદડા નાખતું જાય. શિયાળ ખોટું ખોટું રડતું હોય છે અને જે સૂકા પાંદડા હોય છે એ સિંહની ઉપર નાખતું જાય છે. સસલાએ આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળ ભાઈ? જે સસલું હતું એ નજીક આવે છે અને શિયાળને પૂછે છે કે શિયાળ ભાઈ તમે આ શું કરો છો? દેખાતું નથી, સિંહ રાજા મરી ગયા છે, તું પણ અહીં આ અને આ રાજાજીને ડાકવામાં મને મદદ કર, કે તું મારી નજીક આય અને આ સિંહ રાજાને ડાકવામાં મારી મદદ કર. સસલાને થયું કે મરેલા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય એવા નથી. સસલાના મનમાં થયું કે આ શિયાળ છે એ સિંહના મરવાથી દુઃખી થાય એવું નથી. નક્કી કંઈક ગડબડ લાગે છે, કે કંઈક ગડબડ છે એવું લાગે છે. સસલો થોડી વાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો અને શિયાળને કહ્યું, તમારે કંઈક ભૂલ થાય છે. જે સસલો હોય છે એ જે સિંહ હોય છે, સિંહ પડેલો હોય છે એ સિંહને થોડી વાર માટે બરાબર જોઈ રહે છે અને પછી શિયાળને કહે છે કે શિયાળ ભાઈ તમારી કંઈક ભૂલ થાય છે. સિંહ મરી જાય એટલે તેનું ફક્ત શરીર અકડ થઈ જાય પણ તેની પૂંછડી તો હલે. કે સિંહ મરી જાય ત્યારે એનું જે આખું શરીર છે એ અકડ થઈ જાય પણ એની જે પૂંછડી હોય છે એ હલકી હોય છે. જુઓ, સિંહ રાજાની પૂંછડી તો જરાય હલકી નથી, એટલે કે જે સિંહ છે એની પૂંછડી તો જરાય હલકી નથી. ખોટું ખોટું સૂતેલા સિંહે આ વાત સાંભળી એટલે તેને તરત જ પૂંછડી હલાવી. જે સિંહ નાટક કરતો હતો એ સિંહે આ વાત સાંભળી અને એને પોતાની પૂંછડી હલાવી. સસલાને સાચી વાતની ખબર પડી કે તરત જ એ તો ત્યાંથી ભાગ્યો. સસલાને ખબર પડી ગઈ કે સિંહ ને શિયાળ બંને ભેગા થઈને નાટક કરે છે, એટલે એ સસલું હોય છે એ ત્યાંથી ભાગી જાય છે. સિંહ અને શિયાળ ફરીથી કોકને ફસાવાને રાહ જોતા બેઠા રહ્યા. જે સિંહ અને શિયાળ હોય છે એ બીજા કોઈ પ્રાણી આવે અને એને શિકાર કરવાની રાહ જોઈને બેઠા હતા. નમસ્તે બાળકો, વિષય ગુજરાતી ધોરણ 2 વિડિયો નંબર 40. બાળકો આપણે આગળ વાર્તા જોઈ, એ વાર્તા આપણે ચોપડીમાં પણ જોઈ, એના આધારે આપણે કેટલાક ખરા ખોટા લખાયા છે. નીચેના સાચા વાક્ય સામે રાઈટની નિશાની અને ખોટા વાક્ય સામે રોંગની નિશાની કરો. પહેલું છે, શિયાળ જંગલનો રાજા હતો. બાળકો સાચું છે, શિયાળ જંગલનો રાજા હતો? ના, કારણ કે સિંહ જંગલનો રાજા હતો. તો અહીંયા પહેલામાં આવશે રોંગ. બીજા નંબરમાં છે, શિયાળ શિકાર કરીને ખાય છે. શિયાળ શિકાર કરીને ખાતો હતો બાળકો? ના, સિંહ શિકાર કરતો હતો અને શિયાળ ખાતો હતો, એટલે આપણે અહીંયા કરીશું રોંગ. શિયાળ ગરડું થઈ ગયું હતું. શિયાળ ગરડું થઈ ગયું હતું? ના, સિંહ હતો એ ગરડો થઈ ગયો હતો, એટલે અહીંયા આવશે રોંગ. અને શિયાળને બહુ જ ભૂખ લાગી હતી. આ સાચું છે, કારણ કે સિંહ અને શિયાળને 4-3 દિવસથી ખાધું નહોતું એટલે એમને ભૂખ લાગી હતી. તો અહીંયા આવશે સાચું. પાંચમો નંબર, શિયાળ અને સસલાને મળવા માટે ગયો. શિયાળ હોય છે એ સસલાને મળવા માટે જાય છે, એ વાક્ય સાચું છે? ના, સસલું સામેથી આવતું હતું અને એ શિયાળને મળે છે, એટલે અહીંયા આવશે રોંગ. સિંહ ભૂખથી મરી ગયો તેથી શિયાળ ખૂબ રડે છે. સિંહ ભૂખના કારણે મરી ગયો હતો? ના, સિંહ હતો એ મરવાનું
ભાગી જાય છે. સિંહની જે પૂંછડી હોય છે હલે છે એ જોઈને સસલો ત્યાંથી ભાગી જાય છે. એટલે અહીંયા આવશે સસલું. શિયાળ સિંહની પૂંછડી હલાવે છે. શિયાળ પૂંછડી સિંહની પૂંછડી હલાવે છે? ના, સિંહ સસલાની વાત સાંભળી અને પોતાની પૂંછડી હલાવે છે. એટલે અહીંયા આવશે ખોટું. સિંહ અને શિયાળ સસલાને ખાઈ જાય છે. સિંહ અને શિયાળ સસલાને ખાઈ જાય છે? ના, શિયાળને ખબર સાચી વાતની ખબર પડે છે એટલે સસલું ત્યાંથી ભાગી.